गुड मॉर्निंग स्टूडेंट्स, केम छो? मजामा? विल बी फाइन, गुड, राइट। बधा घरे मजामा हसो? आपणे नेक्स्ट लेक्चरमां, एम के गया लेक्चरमां आपणे आपणी काव्य समजूती समझ्या हता अने ज़ूम लेक्चरमां पण आपणे जानकारी लीधी हती, तो हवे आपणे एनो अभ्यास अने आजनो स्वाध्यायनी जानकारी लईशुं। बधा स्टूडेंटे क्वेश्चन अने आंसर लखवाना छे। ज़ूम आपणे जोई लीधुं हतुं के आपणे अभ्यास लखाई दीधो हतो मेन बुक्सनी अंदर, तो ये जोईने तमारे नोटबुक्स में लखी नाखवानो हतो। त्यारबाद छे स्वाध्याय, ए भी आपणे स्टार्ट करी देवानो छे साथे साथ। तो आमां आजनो पाठ प्रमाणे लेसन नंबर 2 आपणो कम्प्लीटेड थई जशे जून महिनामां, राइट? यस, गुड। तो चलो टाइम वेस्ट कर्या वगर आपणे आपणो पाठ स्टार्ट कर दईए। स्टैंडर्ड 8 सब्जेक्ट गुजराती, काव्य 2 आजनी घड़ी ठठियामां, राइट? तो एने आपणे जोई लईए थोड़ी ख्याल आपे। अहींया छे प्रश्नो, नीचे प्रश्न ए अभ्यास याद रहे। प्रश्न ए नीचे ना विकल्प लखो, राइट? एमा पहेलो छे गंगा जमुना नो नीर मंगावानु कारण, तो कोण मंगाव, शा माटे मंगावानु के छे? भगवान ना पग पखाड़वा, यानी के भगवान ना चरण धोवा, पग धोवा माटे पाणी मंगावामां आवे छे। પ્રશ્ન બીજો છે, અહીં કાવ્યમાં પૂરું પૂરું એટલે ભરું। ત્રીજું, અહીં નરસૈયાનો સ્વામી એટલે શ્રી કૃષ્ણ ભગવાન, રાઈટ? આ હતા આપણા વિકલ્પો। તમારે આ રીતે ડાયરેક્ટ વિકલ્પો નોટબુકમાં લખી દેવાના રહેશે। ત્યારબાદ છે પ્રશ્ન 2, પ્રશ્નોના જવાબ લખો। એમાં પહેલો પ્રશ્ન છે, ગોપીને આજની ઘડી રઢિયામણી શા માટે લાગે છે? શું કે છે? ગોપીને આજની ઘડી રઢિયામણી શા માટે લાગે છે? તો ગોપીને ઘેર આજે શ્રી કૃષ્ણ ભગવાન આવવાના છે। ગોપીને ઘેર આજે શ્રી કૃષ્ણ ભગવાન આવવાના છે, તેથી ગોપીને આજની ઘડી રઢિયામણી લાગે છે। મેં શોર્ટ ફોર્મમાં લખ્યું છે, તમે આ રીતે સેન્ટેન્સ પૂરું કરીને પણ લખી શકો છો। ત્યારબાદ બીજો છે, ઓકે, ગુડ। તો હવે આપણે પ્રશ્ન જોઈએ 2, બીજા પ્રશ્ન 2નો બીજો। વહાલાજી માટે સારો મંડપ બનાવવામાં આવી રહ્યો છે, વહાલાજી માટેનો સારો મંડપ બનાવવામાં આવી રહ્યો છે। તો જવાબ છે, વહાલાજી માટે લીલા સૂકા વાંસનો મંડપ બનાવવામાં આવી રહ્યો છે, યાને કે આવે છે સૂકું અને લીલું જે ઘાસ હોય તેનો અહીંયા મંડપ બાંધવામાં આવે છે વાંસનો। ત્રીજું છે, તળિયા તોરણમાં કયા કયા વૃક્ષોના પાંદડા હોય છે? તળિયા તોરણમાં કયા કયા વૃક્ષોના પાંદડા હોય છે? તો તેનો જવાબ છે, તળિયા તોરણમાં આસોપાલવ, આંબો અને નારિયેળીના પાંદડા હોય છે। ફરી એકવાર, તળિયા તોરણમાં આસોપાલવ, આંબો અને નારિયેળીના પાંદડા હોય છે, યાને કે આ ત્રણ પાંદડા તોરણ બનાવીને ઘરના આંગણે બાંધવામાં આવે છે। ચોથું છે, સખી ગંગા જમુનાના નીર શા માટે મંગાવે છે? સખી ગંગા જમુનાના નીર શા માટે મંગાવે છે? તો શ્રી કૃષ્ણના ચરણ પખાડવા માટે ગંગા જમુનાના નીર મંગાવે છે, યાને કે શ્રી કૃષ્ણ ભગવાનના ચરણને પગને ધોવા માટે માટે ગંગા જમુનાના નીર મંગાવવાનું કાર્ય કરે છે। ત્યારબાદ છે પ્રશ્ન 5, ગોપીને સૌથી વધારે વાહડું કોણ છે? ગોપીને સૌથી વધારે વાહડું કોણ છે? તો આપણે જાણીએ છીએ કે ગોપીને સૌથી વધારે વાહલા શ્રી કૃષ્ણ ભગવાન વાહલા છે, રાઈટ? તો ભગવાન આપણને સૌને વાહલા હોય અને બધાને જ ભગવાન ગમે છે, અને કૃષ્ણ ભગવાન તો બધાના આમ કહેવાય કે ફેવરેટ છે, મતલબ નટખટ હતા, ગમે એવા હતા, એના કારણે થોડુંક આપણને રહે છે, અને કૃષ્ણ ભગવાનના મન અને હૃદયમાં હંમેશા ગોપીનો વાસ હોય છે, અને ગોપીના મનમાં હંમેશા શ્રી કૃષ્ણ ભગવાનનું સ્થાયી રૂપ દેખાય છે, યાને કે કહી શકીએ છીએ કે કૃષ્ણ ભગવાન અને ગોપી બંનેના નામ અલગ અલગ છે, પરંતુ જેમ રાધા ગોપી, યાને કે ગોપી યાને કે જે એની સખીઓ હતી, જે રાધા કૃષ્ણ ભગવાનની ગોપીઓ હતી 16,000, જે આપણે એ ગોપીની વાત કરીએ છીએ, એટલે એવું નથી કે ભગવાનના મનમાં ગોપીનો
वास नथी। भगवानना मनमां राधा पण रहेली छे अने रूपमणी पण छे, परंतु राधा अने श्री कृष्ण भगवान एक छे। ते बन्नेना शरीर जुदा छे पण आत्मा एक छे। अने अहींया गोपीओ एमने कृष्ण भगवानी गोपीओ घणी बधी हती, परंतु ते पण एमने भक्त रूपे पोते एटले बहु प्रिय छे। જેમ ગોપીઓને શ્રી કૃષ્ણ ભગવાન વાલા છે, તે રીતે ગોપીઓ શ્રી કૃષ્ણ ભગવાનને પણ ગોપી વાલી છે, યાને કે બધી જ ગોપીઓ તેમને પ્રિય છે। હવે આપણે જોઈએ સ્વાધ્યે, એમાં પ્રશ્ન એક, પ્રશ્નના જવાબ લો। તમે તમારી રીતે આમાં થોડું એડ કરીને અને ઉમેરીને પણ લખી શકો છો, અને તમારી જાતે સવાલ જોઈને વાંચીને પણ તમે તમારી જાતે જવાબ લખી શકો છો। તો હવે આપણે જોઈ લઈએ। તમે તમારા ઘરને કોઈ ખાસ રીતે શણગારો છો, ક્યારે ક્યારે અને કેવી રીતે? યાની કે જ્યારે આપણે કોઈ ખાસ હોય ત્યારે આપણા ઘરને આપણે શણગારીએ છીએ, ક્યારે ક્યારે શણગારીએ, કયા સમયે શણગારીએ, કયા દિવસોમાં શણગારીએ છીએ, કેવી રીતે આપણે સજાવટ કરીએ છીએ, યાની કે એનું ડેકોરેશન કેવી રીતે આપણે કરીએ છીએ। તો હવે આપણે જાણકારી જોઈએ કે આપણે જોઈએ છીએ કે ઘણા એવા પ્રસંગો હોય, વાર તહેવાર હોય, ત્યારે આપણે આપણા ઘરને સજાવીએ છીએ અને બહુ અતિ સુંદર દેખાડીએ છીએ કે અમારું ઘર બહુ સારું છે। આમ તો ડેલી રૂટિન બધાનું ઘર સ્વચ્છ અને સુંદર જ દેખાતું હોય છે, પણ વાર તહેવારમાં અને લગ્ન પ્રસંગમાં ઘરની રોનક જ કંઈક અલગ દેખાઈ આવે છે। તો આપણે જોઈએ કે અમે દિવાળી અને લગ્ન પ્રસંગમાં ખાસ રીતે શણગારીએ છીએ। રોજ લાઈટો નથી કરતા આપણે, રોજ રંગોળી નથી બનાવતા, પણ જ્યારે દિવાળી, બેસતું વરસ, લગ્ન પ્રસંગ, પછી નવરાત્રિ હોય તો કોઈ નવરાત્રિમાં પણ રંગોળી બનાવે છે। કેમ? ભગવાન માતાજીનું આહવાન હોય છે, માતાજી પધરામણી કરવાના હોય છે આપણા ઘરે, તેથી આપણે તેને રંગોળીથી શણગારીએ છીએ, ત્યારે પણ આપણે ઘર સ્વચ્છ કરીએ છીએ। ઘરમાં રંગકામ પણ કરાવીએ છીએ, કેમ કે ઘરમાં કલરકામ, સમારકામમાં પણ આપણું ચાલુ હોય છે, કારણ કે દિવાળી આવે ત્યારે બધા કલરકામ કરાવીએ, પછી કોઈ આડા હોય તો પહેલાં એવું હતું સમયમાં કે દિવાળી આવતી ત્યારે બધા ચૂનો કરાવતા, વ્હાઇટ કલરનો ચૂનો કરાવતા, અસ્તર ચૂનો। હવે બધા એશિયલ પેઇન્ટ છે, બધા અલગ અલગ વોટરપ્રૂફ કલર છે, એ બધા કલર કરાવીને, રંગબેરંગી કલર કરાવીને ઘરને સજાવે છે પોતાના મેચ થતા એવા કલર। પણ સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં તો એવું જ હતું જૂના જમાનામાં કે જ્યારે બધા કલર કરતા ને અમુક સમયમાં તે ચૂનો જ કરતા, સફેદ કલર નહોતો, એટલે એનાથી આમ રોનક અને પ્રકાશની હવા ઉજાસ ખૂબ રહેતો હોય। તો રંગકામ અને લગ્ન પ્રસંગે સાથિયા પુરાવીએ છીએ, લગ્ન પ્રસંગે સાથિયા પુરાવીએ યાને કે આપણા ઘરને સ્વચ્છ કરીએ છીએ, આમ બાર આંગણે આપણે ફૂલોથી સજાવીએ છીએ, રાઈટ। દિવાલ પર પશુ પક્ષી અને વેલનું ચિત્ર દોરાવીએ છીએ, યાને કે પહેલાં આપણે અત્યારે પેઇન્ટ થઈ ગયું છે, તમે જો ત્રણ દિવાલ પ્લેન હોય અને એક દિવાલ ઉપર આપણે કોઈ ડ્રોઈંગ કરાવડાવીએ છીએ, પિક્ચર્સ બનાવડાવીએ છીએ, જે આપણા ઘરને બેનિફિટ, ઘરને શાંતમાં વાતાવરણને અનુકૂલિત, અને આપણા ઘરમાં આવ્યા પછી આપણને કંઈક આમ અલગ પ્રકારનું રોનક લાગે કે હા આપણે ગાર્ડનમાં છીએ, કોઈ બીચ ઉપર છે, કોઈ એવું અદ્ભુત ને અલગ પ્રકારનું ડ્રોઈંગ પણ બનાવી શકીએ છીએ, એટલે કે એ કાર્ય પણ ટાઈમે જ થાય છે। દિવાળીમાં રંગોળી પણ પુરાવીએ છીએ, દિવાળીમાં એટલે કે શું કહે છે, દિવાળીમાં આપણે રંગોળી પણ કરીએ છીએ, એટલે કે આપણે બાર આંગણે એક રંગોળી બનાવીએ છીએ, દિવાળી અને બેસતું વરસ, ધનતેરસ, એ ત્રણ દિવસ એવા છે જેની અંદર આપણે રંગોળી કરીએ છીએ। અને આપણા ઘરે રંગોળી કરવાનો એક નિયમ છે, રંગોળી માતા લક્ષ્મીજીને અને મા સરસ્વતીને ખૂબ જ પ્રિય છે, તો આપણે કહી શકીએ છીએ કે એ ટાઈમે રંગોળી કરવાથી ભગવાનનું આહવાન ખાસ થાય છે, એટલે જેવા રંગો છે રંગોળીના એવા જ રંગો આપણા જીવનમાં ભરાય તેવી શુભકામના આપણે એમાં કરીએ છીએ, તેથી આ રંગોળીનું એક મહત્ત્વ પણ છે। દીવા પણ પ્રગટાવીએ છીએ, દીવા શા માટે પ્રગટાય છે, દીવા પ્રગટાવવાનું એક જ કારણ છે કે અંધકાર જાય અને ઉજાસ આવે, એટલે કે જ્યારે રામ ભગવાન 14 વર્ષના વનવાસ પછી દિવાળીનો દિવસ હતો તે સમયે, અને એ સમય દિવાળી કેમ બે નામ આપવામાં આવ્યું, એટલે કે 14 વર્ષના વનવાસ પછી શ્રી કૃષ્ણ અને સોરી રામ ભગવાન આવવાના હતા સીતા મૈયા સાથે, ત્યારે ગામના લોકોએ ભગવાન આવવાની વધામણીના લીધે ઘેર ઘેર દીવા પ્રગટાવ્યા હતા। એ દીવા પ્રગટાવવાના કારણે તે દિવસથી તે દિવસના પર્વથી તેનું નામ દિવાળી આપવામાં આવી ગયું, અને જેથી કરીને આપણે 11 લઈને છેક ધનતેરસ સુધી, મતલબ આપણે કહેવાય દેવ દિવાળી, આમ તો પાચમ સુધી જ આપણે દીવા કરીએ છીએ અને છેલ્લે દેવ દિવાળી, દેવ દિવાળી એટલે કે દેવ ભગવાનની, દિવાળીના દિવસ સુધી આપણે દીવા પ્રગટાવીએ છીએ, જેથી કરીને આપણા ઘરમાં હંમેશા માટે અંધકાર જતો રહે અને હંમેશા દીવાની જ્યોત જેવો આપણા ઘરમાં પ્રકાશ ફેલાતો રહે ખુશી હોય। બારણે આસોપાલવનું તોરણ પણ બાંધીએ છીએ, રંગબેરંગી લાઈટ પણ મૂકીએ છીએ, આપણે બારણે આસોપાલવનું તોરણ એટલે લટકાડીએ છીએ કારણ કે આપણા ઘરમાં સારા કાર્યો આવવા માટે, સારું કાર્ય થાય અને સારું કાર્ય હંમેશા રહેશે, શુભ પ્રસંગે આસોપાલવના તોરણ લટકાડીએ છીએ, અને લાઇટ રંગબેરંગી
प्रश्न बीजो छे, तमारा घरे कोई मेहमान आवे ते पहला तमे कई कई तैयारी करो छो? तो अमे घरे, अमारा घरे कोई मेहमान आवे त्यारे अमे पहला घरने बाबा ने वाड़ वाड़ी जोड़ीने साफ करीए छीए। जरे मेहमान आए आपणे शुं करीए छीए? વાળી છોડીએ, મતલબ કચરો વાળીએ, પોતા મારીએ છીએ, બધું કાર્ય કરીએ છીએ। મહેમાન આવવાના પહેલાં આપણને ખબર છે કે આવતીકાલે મહેમાન આવવાના છે, તો એની પ્રિપેરેશન, એની તૈયારી આપણે આજથી કરી દઈશું। શું કરવાનું છે? સોફા, પડદા, પલંગ, ચાદર બધું વ્યવસ્થિત કરીએ છીએ, કે ધોવાનું હોય તો વોશ કરી લઈએ છીએ, ન કર્યું હોય તો ચાપડ ચુપડ કરીને બધું ક્લીન કરી દઈએ છીએ, જેથી કરીને ઘર ગંદુ લાગે નહીં। ઓલવેઝ બધાનું ઘર ક્લીન જ હોય છે, પણ જ્યારે આવવાના હોય મહેમાન તો આપણે એની થોડીક વધારે એડવાન્સ તૈયારીમાં ચાલીએ। મહેમાનને જમાડવા માટે રસોઈ અંગે પહેલેથી વિચાર કરી લઈએ છીએ, ધ્યાને કે જે આપણે મહેમાન કાલે તો આપણે વિચાર કરીએ કે આપણે શું બનાવવાનું છે, શું કરવાનું છે, કઈ રીતે બનાવીશું, શું બનાવીશું, એમને શું ભાવશે, કયું સારું લાગશે, એ સ્વીટ, તીખું, સ્પાઇસી, સલાડ, એ બધું જ આપણે તૈયારી કરી લઈએ છીએ, વિચાર લઈએ છીએ। કારણ કે આટલા દિવસે કરેલું ફિક્સ બીજા દિવસે આપણને બનાવવામાં ઇઝીલી પડે છે। એમનું આતિથ્ય સ્વચ્છાય, યાની કે એમનું માન સન્માન સ્વચ્છાય, તેમને એમ ન થવું જોઈએ કે આપણા ઘરે આવ્યા પછી એમને સહેજી માન સન્માન નથી મળતું, ભોજન સારું ન મળ્યું, આપણે જેવું તેવું બનાવીને મોકલી દીધું, એવું ચાલતું નથી। યાની કે મહેમાનની કેટલી જ આતિથ્ય રાખવામાં આવે છે, તેમની સરભરાત સારી રીતે થાય છે અને બધી જ તૈયારી કરીએ છીએ। એમની સરભરાત, એમનું આગતા સ્વાગતા સારી રીતે થાય તેવી આપણે એની તૈયારીઓ કરીએ છીએ, જેથી કરીને મહેમાનને આપણા ઘરે આવવાનું મન પણ થાય અને ફરિયાદ પણ પોતે આવે। કહેવાય છે મહેમાન એક ભગવાનના રૂપ પ્રમાણે હોય છે, મહેમાન કોના ઘરે એમ આપણે કહી શકીએ કે મહેમાન આવું એ ભગવાનના કાર્ય જેવું જ હોય છે, અને આપણે એના જ ઘરે જઈએ છીએ જેના ઘરે આપણું માન સન્માન હોય તો જઈએ છીએ, મિત્ર આપણે જતા નથી। હવે આપણે જોઈએ પ્રશ્ન 3। ઓકે સ્ટુડન્ટ્સ, તો હવે આપણે પ્રશ્ન 3 સ્ટાર્ટ કરીએ છીએ। પ્રશ્ન 3 માં શું કહે છે? કવિ વાંસ વઢાવવાનું શા માટે સૂચવે છે? પ્રશ્ન 3, કવિ વાંસ વઢાવવાનું શા માટે સૂચવે છે? તો આપણે તેનો જવાબ શું લઈએ? શ્રી કૃષ્ણની પધરામણી થવાની છે, એ માટે રૂડા, મંડપ અને બારણી તોરણ બંધાવવાના છે। રાઈટ, શું કહે છે કે શ્રી કૃષ્ણ પોતાની પધરામણી થવાની છે, ભગવાન આવવાના છે, એ માટે ઘર આંગણે રૂડા, મંડપ, બારણ બાંધવાના છે અને બારણી તોરણ પણ બાંધવાના છે। એ માટે વાંસની જરૂર છે, એ માટે વાંસ અને લીલા સુકાની વાંસ હોય એની જરૂર છે, તેથી સખીઓ દ્વારા આ લીલા વાંસ વઢાવવાનું સૂચવે છે। તેથી સખીઓ દ્વારા કહે છે કે તમે લીલા સુકા વાંસને વઢાવી લો, યાની કે બનાવી લો, આપણે મંડપ પણ રોપવાનો છે, યાની કે તોરણ પણ બાંધવાનું છે, આસોપાલવ, આંબો અને નારિયેળીના આંબાના પાન અને નારિયેળીના છોડથી, અને એ જ રીતે એને સખીઓને પણ આ સૂચના આપવામાં આવે છે। ત્યારબાદ છે પ્રશ્ન 4, ચરણ પખાળીને બદલે પગ ધોઈએ એવો શબ્દ પ્રયોગ કરીએ તો? હવે આપણે વાક્યમાં ચરણ પખાળીએ લખ્યું છે, તેના બદલે એમ કહીએ કે પગ ધોઈએ તો કેવું થાય, પ્રયોગ કેવી રીતે થાય છે? તો એનો અર્થ આપણે સમજી લઈએ। ચરણ યાને કે શબ્દમાં થાય છે ગુરુ, ચરણ યાને કે ગુરુ, એટલે મહાત્માથી શ્રી કૃષ્ણ જેવા દેવ પુરુષ માટે વપરાય છે। ચરણ કોની માટે વપરાય છે? જે મહાત્મા હોય, જે મોટા વડીલ હોય અને જે ભગવાન છે તેના માટે ચરણ શબ્દ વપરાય છે। આપણા બધા માટે તો પગ જ આપણે કહીએ છીએ કે અમારા પગ છે, તમારા પગ છે, પગ ધોવા જોઈએ, જેમ આપણે આ વાપરીએ છીએ, તો ભગવાનના આવે ત્યારે ભગવાનની વાત થાય છે, તેના માટે ભગવાનના ચરણ પખાડવા જોઈએ, એ રીતે અહીંયા વાત આપણી થાય છે। ચરણ શબ્દ સાથે પખાડો શબ્દ પણ વપરાય છે, ચરણ સાથે પખાળો શબ્દ પણ વપરાય છે, તો કેમ? કારણ કે પખાળવામાં માત્ર ધોવાનો અર્થ નથી, તો કે જે પખાળો યાને કે માત્ર ચરણ ધોવા નથી હોતા, પણ પવિત્ર અને સત્કારનો અર્થ હોય છે, યાને કે ભગવાનને આપણે એટલા મહત્વ માનીએ છીએ કે તેમના પવિત્ર એ જળને પણ આપણે અમૃત સમાન પી જઈએ છીએ, યાને કે આપણે માટે અમૃત જેવું કરીએ છીએ, તેથી તેને આપણે ખૂબ જ સત્કાર, એને માન સન્માન આપણે આપવામાં આવીએ છીએ। ધોવામાં નિર્મળ કરવાનો અર્થ છે, ધોવામાં યાની કે એનો નિર્મળ અર્થ થાય છે, અહીં શબ્દનું વિશિષ્ટ અર્થ હોય છે, યાની કે અહીં દરેક શબ્દના અલગ અલગ અર્થ આપવામાં આવ્યા છે, જેથી કરીને આપણને ખ્યાલ આવી જાય કે
वाक्य શું કહેવા માંગે છે આપણા પગ ધોવાની આપણા પગ ધોયેલું પાણી આપણે કોઈ દિવસ પીતા નથી પરંતુ પ્રભુને ધોયેલા પવિત્રને પસાવાનું પાણી અને ઈજળ આપણે માટે અમૃત સમાન ગણવામાં આવે છે તેથી આપણે કહી શકીએ છીએ કે ચરણ પખાળીએ અને પગ ધોવામાં મન અલગ પ્રકારનો શબ્દ પ્રયોગ આપણે કરી શકીએ છીએ ત્યારબાદ છે પ્રશ્ન બી પ્રશ્ન બી શું છે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો ઈ તમારી ચોપડીમાંથી જોઈને કાવ્ય પંક્તિ જે તમારે પૂર્ણ કરી દેવાની રહેશે આપણે ખાલી એક પોઈન્ટ જોઈ લઈએ પહેલું છે સખી આજની ઘડી છે રમ્યામણી માખરો વહલો જી આવ્યાની વધામણી રે જીએ સખી એના પછીની જે લાઈન છે ઈ લખવાની રહેશે કે સખી આલાયેલા વાસ વધાવીએ મારા વહલાજીના મંડપ રચાવીએ જીએ સખી આજની ઘડી છે રમ્યામણી મારો વહલોજી વર્ત સાવિત્રીનું વ્રત કરે છે સોહાગણ સ્ત્રીઓ શું કરે છે
વડ સાવિત્રીનો વ્રત કરે છે। આ રીતે તમે વાક્ય બનાવી શકો છો અને તમે લખી પણ શકો છો। હવે આપણે જોઈએ દરેકને પ્રશ્ન 3 4 અને પ્રશ્ન 2 માં કાવ્યપંક્તિ પૂર્ણ કરી તમારે જાતે લખવાની છે। પ્રશ્ન 3 માં કોષમાં કાવ્યપંક્તિ નંબર વાક્ય પ્રયોગ કરીને વાક્ય બનાવવાના છે। તે વાક્ય 5 હવે આપણે જોઈએ પ્રશ્ન 4 છોકરીમાં જો તો બાળકો પ્રશ્ન 4 માં કહે છે કાવ્યમાં આવતા શબ્દોને સ્થાને અહીં આપેલા શબ્દ મૂકીને કાવ્ય ફરીથી વાંચો અને કાવ્યમાં શું ફેર પડ્યો તે લખો। યાની કે જે જગ્યાએ આપણે ઘડી લખ્યું હોય ત્યાં પડ લખી દઈએ, વાંસની જગ્યાએ શેરડી લખી દઈએ, ચોકની જગ્યાએ પારણ, મંગળની જગ્યાએ ગીત અને મલપતો જાણે કે હાલતો ને ડોલતું, નીર યાને કે પાણી। તો હવે આપણે ખાલી કડી જોઈએ, ઘડી તો આમાં પહેલું હતું કે આજની સખી ઘડી છે રહી એમ, હું ઘડીની જગ્યાએ ફળ લખી દઉં તો શું આવશે સખી આજની ફળ છે રડિયામણી। તો ફરી વાર જો ધ્યાનથી સાંભળો, અહીંયા ઘડી છે આપણામાં પહેલું આપણે ઘડી જાગ્યું છે તો ઘડીની જગ્યાએ આપણે વાક્ય બનાવવાનું છે સખી આજની ઘડી છે રડિયામણી। આ એક વાક્ય આપણે બનાવ્યું તો તેનો જવાબ કેવી રીતે બનશે તેના જવાબમાં લખવાનું સખી આજની અહીંયા ઘડીની જગ્યાએ ફળ લખી દેવાનું અને પછી રડિયામણી કરી નાખવાનું। યાને કે એક વાક્ય ઘડીનું બનશે, બીજું વાક્ય ઘડીની જગ્યાએ પળ લખવાનું રહેશે, રાઈટ? દરેક સ્ટુડન્ટને ખ્યાલ આવે તો કઈ રીતે શું કહી રહી છું? યસ, ખાલી તમારે જે શબ્દ કવિતામાં આવે છે એ કવિતાને કાવ્યપંક્તિમાં લીટીમાં લખવાનું છે અને ત્યારબાદ તેનો જ્યારે જવાબ લખો તે જે ઘડી અને વાંસની જગ્યાએ શેરડી, ચોકની જગ્યાએ બારણું લખીને કવિતાને લીટીને પૂરી કરી દેવાની રહેશે। તો આ પ્રશ્ન 4 પણ તમારી જાતે જ નોટબુક્સમાં લખવાનો રહેશે। ત્યારબાદ છે પ્રશ્ન 5, સમાનાર્થી શબ્દો આપી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો। આમાં તમે મેં સમાનાર્થી લખી દીધા છે, વાક્ય તમારે તમારી જાતે બનાવવાના રહેશે, યાની કે તમને આવડે એ પ્રમાણે વાક્ય બનાવો, પણ એની અંદર તમારે જે સમાનાર્થીના જે આગળના પ્રશ્ન છે એ તમારે અંદર એડ થવા જોઈએ। જેમ કે અહીંયા છે ચરણ, તો પ અને પાય, સ્વામી માલિક અને શ્રી કૃષ્ણ, સખી બહેનપણી અને સખી, મંગળ પવિત્ર અને શુભ, આ આપણા સમાનાર્થી શબ્દ મેં એટલે લખી દીધા છે કે તમને આસાની રહેશે। તો અમે આપણે જોયું ઉદાહરણ છે ચોપડીમાં આપણે જોઈ લઈએ, નીર તો પાણી અને જળ, તો વાક્ય શું બનશે? ગંગા જમનાના નીરથી વહાલાજીના ચરણ અખાડીએ। તો આવી ગયું, જો નીર આવી ગયું એની અંદર, અમે એવું નથી કીધું કે ગંગા જમનાના પાણીથી વહાલાજીના ચરણ પકડીને રોંગ થશે, એની બદલે આપણે જે સવાલ આપ્યું છે નીર એ મૂકીને આપણે વાક્ય બનાવવાનું રહેશે। તો દરેક સ્ટુડન્ટને આ પ્રશ્ન ખ્યાલ આવી ગયા હશે, દરેક સ્ટુડન્ટને પ્રશ્ન લખવાના છે, તમે ચોપડી ટર્ન આઉટ કરો, હું તમને જે કહું તમારે ખાલી કરવાનું રહેશે। જો આમાં શું કીધું છે, નીચેના શબ્દોમાં શ અને સના માન્ય ઉચ્ચારણને લીટી કરો, યાને માન્ય યાની કે જે સાચો છે એના ઉપર આપણે લીટી કરવાની રહેશે। તો દરેક સ્ટુડન્ટે લીટી કરવાની છે ચોપડીમાં અને પ્રશ્ન 6 પણ તમારે નોટમાં લખી નાખવાનો રહેશે। બધા સ્ટુડન્ટ પેન્સિલ લઈ લો, હું બોલું એવી રીતે ટીક કરતા રહેજો। પહેલો છે નરસંયો અને નરસંયો, તો જે સસલાનો સ લખેલો છે તેમાં લાઇનિંગ આપો, હા એ સાચું છે એટલે એમાં લાઇનિંગ આપી દો। પછી છે પૈસા અને પૈસા, તો પૈસા યસ ફર્સ્ટ વાળો એમાં લાઇનિંગ આપો સસલાના સ વાળો। ત્રીજું છે સાવરણી અને સાવરણી, તો સાવરણી સસલાનો સ, સની જગ્યાએ જે સ આપ્યો છે ને સસલાના સ એમાં જ આપણે લીટી કરવાની છે, શરણાઈના ક્ષમા નથી કરવાની। અને ચોથું છે સખી અને સંખી, તો સખી ઉપર લીટી આવશે, રાઈટ? યસ, તો બધાને પ્રશ્ન 6 સુધી સવાલ જવાબ અને સ્વાધ્યાયમાં ખ્યાલ આવ્યો હશે, અગર રાઇટિંગ કદાચ નથી દેખાતી થોડું ઝૂમ કરજો તો થોડુંક આઈડિયા આવી જશે લખવામાં। આઈ હોપ સો કે બધાને પ્રશ્ન 5 અને પ્રશ્ન 5 અને 6 સુધી કમ્પ્લીટ થઈ જશે, તમારે આ લિંકને ગુજરાતીની નોટબુકમાં લખવાની
રહેશો. અહીંયા આપણો આ પાઠ અહીંયા પૂરો થાય છે, યાની કે આપણો સવાલ જવાબ બધું પૂરું થાય છે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પાઠ 3 પરીક્ષા વિશેની સમજૂતી સમજીશું. તો ત્યાં સુધી દરેક વ્યક્તિ, દરેક સ્ટુડન્ટે, ઓલ સ્ટુડન્ટને ગુજરાતીની નોટબુક્સમાં કમ્પ્લીટ કરવાનું રહેશે. બાકીના એક એડવાન્સ એક લેક્ચરની અંદર હું તમને ગ્રામર મોકલું છું, 1-3 પાઠનું મોકલીશ. ત્રીજો પાઠ પતે એકની સાથે હું બધું મોકલી દઈશ, ગ્રામર 3 પાઠનું. અને એક બે મોકલવાની છું, એની બંધ પેપર તમારે લખીને કમ્પ્લીટ કરવાના રહેશે. એ ગ્રામરની નોટબુકમાં લખવાનું છે અને આ બધું તમારે ગુજરાતીની નોટબુકમાં લખીને કમ્પ્લીટ કરી નાખવાનું રહેશે. તો દરેક સ્ટુડન્ટે બધાએ પોતપોતાનો લખીને કમ્પ્લીટ કરી નાખજો. ત્યાં સુધી સારા અક્ષરે લખજો, પનીર લીટી અડાડી લખજો, ચેપચાપ ઓછી કરજો. ત્યાં સુધી પોતાનો ખ્યાલ રાખજો. ગુડ બાય એન્ડ ટેક કેર.